હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? આજે આપણે જઈ રહ્યા છીએ જટાશંકર મહાદેવના મંદિરે, કે જે મંદિર ગિરનાર પર્વત પર જૂની સીડી આશરે 500 પગથિયાએ આવેલું છે. અત્યારે આપણે ભવનાથમાં છીએ. આજે 31 તારીખ અને બુધવાર અને સાથે સાથે ગણેશ ચતુર્થી પણ છે. એટલા માટે અહીં ભવનાથમાં પબ્લિક ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે. બાકી વીકેન્ડમાં સારું એવું માનવ મહેરામણ અહીં જોવા મળે છે. અત્યારે તમે સામે જે જોઈ રહ્યા છો તે ભવનાથ મહાદેવનું મંદિર છે અને ખૂબ જ પ્રસિદ્ધ મંદિર છે. અને હું જ્યારે પણ ભવનાથ આવું છું ત્યારે સૌથી પહેલાં ભવનાથ મહાદેવના દર્શન કરું છું. એટલા માટે આપણે પહેલાં ભવનાથ મહાદેવના દર્શન કરીએ અને પછી જટાશંકર મહાદેવના દર્શન કરવા માટે જઈએ. તો ભવનાથ મહાદેવના દર્શન આપણે કરી લીધા છીએ અને આ તમે સામે જે કુંડ જોઈ રહ્યા છો તે મૃગીકુંડ છે. આ મૃગીકુંડ ભવનાથ મંદિરની બાજુમાં જ આવેલો છે અને આપણે ભવનાથમાં શિવરાત્રિનો મેળો ભરાય છે. આ મેળામાં રવેડી કાઢવામાં આવે છે. રવેડીમાં તમામ સંત મહાત્માઓ અને સાધુઓ જોડાય છે. તે બધા જ સાધુઓ રવેડી પૂરી થાય ત્યારે આ જગ્યાએ આવે છે અને અહીં મૃગીકુંડમાં સ્નાન કરે છે. તેવું માનવામાં આવે છે કે રવેડીમાં સાક્ષાત ભગવાન શિવ શંકર હોય છે અને તે કોઈ પણ સાધુનું રૂપ ધરીને આવે છે અને બધા જ સાધુઓ આ કુંડમાં સ્નાન કરવા માટે જાય છે. તેમાંથી એક સાધુ સ્નાન કરીને પાછા બહાર આવતા જ નથી, એટલે કે કુંડમાં જ સમાઈ જાય છે અને તે ભગવાન શિવ શંકર હોય છે. તો અહીં શિવરાત્રિના મેળાનું અને ખાસ કરીને રવેડીનું ખૂબ જ આધ્યાત્મિક મહત્વ છે. આ ભવનાથની બજાર છે. અહીં રમકડાની અને કટલેરીની એવી બધી દુકાનો આવેલી છે અને સામે ગિરનાર પર્વત રળિયામણો લાગી રહ્યો છે. ગિરનાર ચડવા માટે મુખ્ય 2 સીડીઓ આવેલી છે. એક નવી સીડી અને બીજી જૂની સીડી. જો તમારે નવી સીડીએથી ગિરનાર ચડવો હોય તો આ બાજુના રસ્તે જવાનું, અને જો તમારે જૂની સીડીએથી ગિરનાર ચડવો હોય તો આ બાજુના રસ્તે જવાનું. રોપવે પણ આ જ રસ્તા ઉપર આવેલો છે. હાલો, તો અત્યારે તમે જોઈ રહ્યા છો જુનાગઢનો ઉડન ખટોલા. શાબાશ. આપણી સાથે આજના આપણા 2 મિત્રો મિહિર કુમાર અને સંદીપ કુમાર. તો મિત્રો, જટાશંકર અને જૂની સીડીએ જવા માટેનો જે ટ્રેક છે તે અહીં ગિરનાર રોપવેની બાજુમાંથી જ શરૂ થાય છે અને અહીં શરૂઆતમાં એક પુલ આવેલો છે અને તે પછી નાનો એવો ટ્રેક શરૂ થાય છે. અહીં આ કચરો જોઈને એક જ વાત કહીશ કે પર્યાવરણ એ ભગવાન તરફથી આપણને મળેલી અમૂલ્ય ભેટ છે, તો તેને દિલ ખોલીને માણીએ, પણ આવી રીતે જ્યાં ત્યાં કચરો ફેંકીને તેને બગાડીએ નહીં. તમને વિનંતી કરું છું કે તમે કોઈ પણ જગ્યાએ ફરવા જાઓ, કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખો અને જો તમારી આસપાસ કચરા પેટી ન હોય તો થોડો સમય કચરો તમારા બેગમાં કે ખિસ્સામાં રાખી જ્યારે તમને કચરા પેટી મળે ત્યારે કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખો. આમ તેમ ગમે ત્યાં ન ફેંકશો કચરાને.
ચાલવાનો. હજુ પગથિયા આવ્યા નથી. અત્યારે આપણે ખાસો એવો 500 મીટરનો ટ્રેક ચાલીને આપણે અહીંયા પહોંચી ગયા છીએ. હવે અહીંથી જટાશંકર ચડવા માટેની સીડીઓ ચાલુ થઈ રહી છે અને પાછળનું વાતાવરણ તમે જોઈ શકો છો. તો અમે જૂની સીડીએ આશરે 50 પગથિયા ચડી ગયા છીએ અને વચ્ચે આવું સરસ મજાનું ખુલ્લું વાતાવરણ આવ્યું છે. સામેની બાજુ ઝરણા વહી રહ્યા છે અને ત્યાં લોકો આનંદ કરી રહ્યા છે. જોઈ શકો છો તમે. અત્યારે ખુલ્લા મેદાન જેવું થોડુંક નાનકડું એવું એકદમ પીસફુલ જગ્યા. સામેથી ખૂબ જ સરસ મજાનું પાણીનું ઝરણું વહી રહ્યું છે અને સામે હાલ પ્રસાદ આપણા પૂર્વજો બેઠા ને પાણી લીંબુ શરબત સોડા શરબત હા પૂર્વજો તમને જટાશંકર જતી વખતે ઘણીવાર દર્શન થાય હાલતા ચાલતા. અત્યારે તો ઓછા ક્યાંક ક્યાંક તો ટોળું આવે. પૂછડી છે ધ્યાન રાખજે. જો મોબાઈલ પૂછ ના મારી જાય. અત્યારે આપણે જટાશંકર પહોંચી ગયા છીએ. અત્યારે 500 પગથિયા ગિરનારની જૂની સીડીએ 500 પગથિયે અત્યારે આપણે બેઠા છીએ અને અહીંથી આગળ તમે જતા ને જો તમારે જટાશંકર જવું હોય તો 500 પગથિયાએ પહોંચીને આ બાજુ આ તરફ જવાનું છે અને જો તમે ઉપર ચડી જશો તો આગળ તમારે ગિરનાર પર્વત ને એ બધું આવી જશે. તો ચાલો અત્યારે આપણે જઈએ જટાશંકર. અહીં જટાશંકર જતી વખતે અહીં એરા મારેલા છે. આ એરા તરફ જવાનું. આમ રાખતા અહીંયા સાથે સાથે બધે આવો ખરબચડો પથ્થરવાળો ટ્રેક છે. અહીં પણ એરો મારેલો છે કે આમ જવાનું છે. તો ધીરે ધીરે એરા જોઈને ચાલતું રહેવાનું અને પહોંચી જશો તમે જટાશંકર. ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ જટાશંકર મહાદેવના મંદિરે
પાછળ તમે જોઈ રહ્યા છો કે જટાશંકર મહાદેવનું મંદિર છે. તો ચાલો આપણે અત્યારે પહેલાં દર્શન કરી લઈએ અને પછી આગળ એક નાનકડો વોટરફોલ છે, તો પછી એની મજા માણીએ. જટાશંકર મહાદેવના દર્શન કર્યા અને હવે આગળ આપણે વોટરફોલે જઈ રહ્યા છીએ અને ત્યાં ખૂબ જ સરસ મજાનું ઝરણું આવે છે. તો આપણે અત્યારે જઈએ વોટરફોલે અને વોટરફોલની મજા માણીએ. તો ચાલો. તો અત્યારે આપણે જટાશંકર વોટરફોલે ઊભા છીએ. અહીં ઘણા બધા લોકો નાહી રહ્યા છે. આમ સામે ઉપરથી ધોધ આવે છે અને નીચે સંદીપભાઈ નાહી રહ્યા છીએ. ભાઈ અખંડ મોજ આવે છે અને હું મોજ આવે છે યાર. નાવાની અહીંયા કઈ મજા છે યાર. તો ફાઇનલી વોટરફોલ વિઝિટ કરીને હવે અમે પાછા જઈ રહ્યા છીએ. તો મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર આ વિડીયોને અંત સુધી જોવા માટે. અને કેવો લાગ્યો તમને જટાશંકરનો આ વ્લોગ તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. અને આ આપણો બીજો જ વ્લોગ છે એટલા માટે કોઈ પણ સલાહ સૂચન હોય તો તે પણ કમેન્ટમાં જણાવી શકો છો. અને હા, તમે ક્યારેય પણ જુનાગઢ આવો તો જટાશંકરની મુલાકાત જરૂરથી લેજો. અને જટાશંકર આ જગ્યાને તમે 2.5 થી 3 કલાકમાં આરામથી ફરી શકો છો. તો મળીએ હવે આપણે આપણા આગળના વ્લોગમાં. ત્યાં સુધી મોજ કરો.